હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે રીંગણ ભર્યા વગર એકદમ ટેસ્ટી મસાલેદાર ગ્રેવીવાળું રીંગણનું શાક, જે ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે જેમને રીંગણ નહીં ભાવતા હોય એ પણ માંગીને આ શાક ખાશે. આ શાક બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો ચલો વધારે વાર કર્યા વગર પરફેક્ટ માપથી આ રીંગણનું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ગ્રામમાં 150 ગ્રામ જેટલા નાની સાઇઝના રીંગણ લીધા છે, જેને બરાબર મેં ધોઈ લીધા છે. હવે આપણે જે આ રીતનો આગળનો એનો પત્તાવાળો ભાગ દેખાય છે એ આ રીતે કટ કરી લઈએ. હવે એની જે દાંડી છે એ પણ આપણે અડધી કટ કરી લેવાની છે. અડધી દાંડી આપણે રહેવા દઈશું. હવે આ રીંગણની સેન્ટરમાં આપણે એક ચીરો લગાવી દઈશું, જેથી રીંગણ જો અંદરથી સડેલું હોય તો એ પણ ખબર પડી જાય. અને આ રીતે ચીરો લગાવવાથી જે ગ્રેવી છે રીંગણની અંદર સુધી જશે, તો રીંગણ ખાવામાં ફીકા પણ નહીં લાગે. તો બધા જ રીંગણ આપણે આ જ રીતે રેડી કરી લેવાના છે. અહીંયા મેં એકદમ નાની સાઇઝના જે પર્પલ કલરના રીંગણ આવે છે એ લીધા છે. જો તમને ગ્રીન કલરના રીંગણ મળે તો તમે એ પણ લઈ શકો છો. તો રીંગણની સાથે જ આપણે થોડા બટાકા પણ લઈશું. અહીંયા મેં 3 નાની સાઇઝના ગ્રામમાં 80 ગ્રામ જેટલા બટાકા લઈને એને ધોઈને છોલીને આ રીતના લાંબા ટુકડામાં કાપી લીધા છે, જે ટોટલી ઓપ્શનલ છે. હવે મસાલો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. મારી પાસે ઓલરેડી શેકેલા સિંગદાણા હતા તો મેં એ લીધા છે. 1 ચમચી જીરું ઉમેર્યું છે. 2 ચમચી આપણે સૂકા આખા ધાણા ઉમેરીશું. હાફ ટેબલસ્પૂન આપણે એમાં સફેદ તલ ઉમેરીશું. 10 થી 12 આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. 5 નંગ એમાં આપણે સૂકા જે તીખા લીલા મરચાં આવે એ નાના ટુકડામાં તોડીને એડ કરીશું. હવે આપણે એની અંદર 15 જેટલી લસણની કળી ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે શેકી લેવાના છે, જેથી જે સૂકા મસાલા ઉમેર્યા છે એમાં થોડો ઘણો ભેજ હોય તો એ નીકળી જાય. 2 થી 3 મિનિટ મસાલા શેકાઈ જાય એ પછી આપણે એની અંદર સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું લીધું છે અને ફરીથી એને પણ આપણે 1 મિનિટ માટે શેકી લઈએ. સૂકા કોપરાનું છીણ પહેલાં નથી ઉમેરવાનું, નહીં તો એ બળી જશે. તો 1 મિનિટ સૂકા કોપરાનું છીણ શેકી લીધા પછી હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ બધા જ મસાલાને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને એને ટોટલી આપણે ઠંડા થવા દેવાના છે. મસાલા ટોટલી ઠંડા થઈ જાય એ પછી આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને એની અંદર બધા જ મસાલા એડ કરીને આપણે અધકચરું એવું પીસી લેવાનું છે. એ માટે મિક્સરને તમારે પલ્સ મોડ પર 2-3 વાર ફેરવવાનું છે, તો જે મસાલો છે અધકચરો પીસાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે મસાલો છે એને મેં અધકચરો એવો ક્રશ કર્યો છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. હવે શાક બનાવવા માટે એક કડાઈમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું તેલ ઉમેરીશું. આ શાકમાં તેલ થોડું વધારે જ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે રીંગણ કટ કરીને રાખ્યા હતા એ બધા જ એમાં એડ કરી દઈશું. સાથે જ આપણે એમાં જે બટાકા કટ કર્યા હતા એ પણ એડ કરી દઈએ. જે બટાકા છે ટોટલી ઓપ્શનલ છે. જો તમારે ના ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને શરૂઆતમાં 2 મિનિટ માટે બંનેને ચડવા દઈશું ઢાંકીને. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે એકવાર એને મિક્સ કરી લઈએ. અને હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી આપણા રીંગણ જલ્દી ચડી પણ જાય અને ગ્રેવીમાં ફીકા પણ ના લાગે. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને ફરીથી 3 થી 4 મિનિટ રીંગણ અને બટાકાને ચડવા દેવાના છે. રીંગણ જે છે આપણે 70 થી 80% ચડે ત્યાં સુધી કૂક કરવાના છે. ફરીથી 3 થી 4 મિનિટ મેં રીંગણને કૂક કર્યા છે અને આપણા જે રીંગણ છે 70 થી 80% જેટલા ચડી ગયા છે. હું તમને ચપ્પુથી ચેક કરીને પણ બતાવું છું. પછીથી એ ગ્રેવીમાં પણ ચડશે, તો એને ઓવરકુક બિલકુલ નથી કરવાના. બટાકા પણ તમે જોઈ શકો છો સરસ ચડી ગયા છે. તો હવે આપણે બંનેને એક જારાની મદદથી એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે સેમ તેલમાં જ ગ્રેવી બનાવીશું. તો એ માટે અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી આપણે રાઈ ઉમેરીશું. એક તમાલપત્ર ઉમેરીશું. ખડા મસાલામાં 2 લવિંગ અને 1 તજનો ટુકડો ઉમેર્યો છે. સાથે જ અડધી ચમચી હિંગ ઉમેરી છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરીને 30 સેકન્ડ સાંતળી લઈએ. એ પછી એની અંદર એક મોટી સાઇઝનો ઝીણો સમારેલો કાંદો ઉમેરીશું અને કાંદાને 3 થી 4 મિનિટ આપણે થોડો સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું.
3-4 મિનિટ કાંદાને કૂક કર્યા પછી તમે જોશો તો આ રીતે સોફ્ટ થઈ ગયા હશે. હવે એની અંદર આપણે બાકીના સૂકા મસાલા ઉમેરીશું, જેમાં અહીંયા કલર માટે હું 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છું, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર ઉમેરી છે. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે જે મસાલો પીસ્યો હતો મિક્સર જારમાં એ બધો જ મસાલો એની અંદર એડ કરી દઈએ. હવે આ મસાલાને આપણે 2 થી 3 મિનિટ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરવાનો છે. તો થોડું આની અંદર હું સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દઉં છું. ધ્યાન રાખવાનું છે આપણે રીંગણમાં પણ પહેલાં મીઠું એડ કર્યું હતું, તો વધારે પડતું મીઠું ના એડ કરવું. હવે આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ખુલ્લું રાખીને ચડવા દઈશું. 2 થી 3 મિનિટ મસાલાને કૂક કર્યા પછી તમે જોશો તો મસાલો જે છે વજનમાં એકદમ હલકો થઈ જશે, થોડું થોડું તેલ પણ છૂટું પડી જશે. તો હવે એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું. આ શાકનો જે સ્વાદ છે થોડો ખાટો મીઠો હોય છે, તો ગોળ અને આંબલી તમારે તમારા સ્વાદ મુજબ ઉમેરવાનો છે. તો 1 ટેબલસ્પૂન અહીંયા મેં દેશી ગોળ એડ કર્યો છે. હવે બરાબર મિક્સ કરીને આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો અહીંયા હું એમાં 1.5 કપ જેટલું એટલે કે mlમાં 300 ml જેટલું પાણી એડ કરું છું. હવે આપણે ઢાંકીને આ ગ્રેવીને ઉકળવા દેવાની છે. ગ્રેવી જે છે પ્રોપરલી ઉકાળવી ખૂબ જરૂરી છે, તો જ શાકનો સ્વાદ સારો આવશે. તો 2 થી 3 મિનિટ ગ્રેવીને ઉકાળ્યા પછી આપણે એની અંદર ફ્રાય કરેલા બટાકા અને રીંગણ એડ કરી દઈશું. અને ફરીથી એને ઢાંકીને હવે આપણે ટોટલી રીંગણ ચડે નહીં ત્યાં સુધી એને કૂક કરવાનું છે. કારણ કે રીંગણ આપણા થોડા કાચા છે, તો ટોટલી ચડે નહીં ત્યાં સુધી એને આપણે કૂક કરીશું. 2-3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હું તમને રીંગણ ચેક કરીને પણ બતાવું છું કે ચડ્યા છે કે નહીં. તો તમે જોઈ શકો છો રીંગણ આપણા સરસ ચડી ગયા છે. તો હવે છેલ્લે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અને બરાબર મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ શાકને સર્વ કરી દઈશું. અહીંયા આ શાક મેં 3 વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં બનાવ્યું છે. જો તમને આ મસાલેદાર ગ્રેવીવાળું રીંગણના શાકની રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. ખાવામાં એક ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે જ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવજો, જેથી તમને મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત મળે.